કેશોદના વેપારીઓએ વિદેશ કંપનીમાં રોકાણ કરી રકમ કમાવાને બદલે ગુમાવ્યા બાદ પોલીસ દ્વારા બે આરોપીઓની રિમાન્ડ મંજૂર કરાવી તપાસ હાથ ધરી છે. તો કેશોદ પોલીસ સ્ટેશનમાં વેપારી રાજેશકુમાર મનહરલાલ લિયાએ જુલાઈ મહિનાના આધાર પુરાવાઓ ફોન રેકોર્ડિંગ સાથે લેખિતમાં ફરિયાદ કરી હતી, જેનો ગુનો દાખલ કરવામાં ન આવતા નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવતા અંતે કેશોદ પોલીસ દ્વારા એફઆઈઆર નોંધાવવામાં આવી હતી, જેમાં કિશન બોરખતરિયા સાથે જયેશભાઈ પટોડિયા અને રાજેશભાઈ ખાંભલા વિરુદ્ધ કેશોદમાં વેપારી સાથે 10.8 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધી હતી. કેશોદ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવતા બે આરોપીઓ જૂનાગઢ જેલમાં હોવાથી ટ્રાન્સફર વોરંટ દ્વારા છેતરપિંડી કેસના 3 આરોપીઓમાંથી 2ની પોલીસે અટકાયત કરી હતી. કિશન બોરખતરિયા અને જયેશભાઈ પટોડિયા બંને આરોપીઓને કેશોદ કોર્ટમાં રજૂ કરવામાં આવેલ કેશોદ પોલીસની રજૂઆત બાદ બંને આરોપીઓને 2.5 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે એક શિક્ષક આરોપી રાજેશભાઈ ખાંભલા ફરાર હોય, જેને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વિદેશી કંપનીમાં રોકાણ કરવાની લાલચ આપી રાજેશકુમાર લિયા નામના વેપારી સહિતના અન્ય સભ્યો બનાવી તમામ સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. ત્યારે કેશોદના વેપારીઓ મરણ મૂડી રોકાણ કરી કમાવાને બદલે ગુમાવ્યા બાદ સમગ્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. હું જેબી ગઢવી, ડીવાયએસપી કેશોદ. ગઈ તારીખ 7/22ના રોજ કોર્ટમાંથી 156(3) મુજબ એક કેસ તપાસ માટે આવેલો, જેમાં ફરિયાદી જે છે રાજેશ મનહરભાઈ લિયા, એ ઇલેક્ટ્રોનિક્સની દુકાન ધરાવે છે અને એને જે આરોપી નંબર 2 છે કિશન અશોકભાઈ બોરખાતરિયા અને આરોપી નંબર 3 જયેશ પટોડિયા એને અને આ રાજેશભાઈ રાજેશ ઉકાભાઈ ખાંભલા એ ત્રણોએ એને પાકો ભરોસો અને વિશ્વાસ અપાવેલો કે એ જે બધા એ કંપનીમાં પૈસા રોકવાથી 3,60,000 રૂપિયા રોકવાથી દર અઠવાડિયે 24,000 રૂપિયા આવશે અને એ રીતે એણે 3,60,000 રૂપિયા 3 વખત રોક્યા, મતલબ કે 10,80,000 રૂપિયા રોક્યા અને એ પૈસા પરત નહીં મળતા અને પછી હોવી જતા એ બાબતે છેતરપિંડીની ફરિયાદ છે, વિશ્વાસઘાત ગુનો કરેલ છે અને એ જે કંપની છે એ ઈએસપીએન કંપની છે, એમાં કરંટ દ્વિવેદી કરી અને એનો સીઈઓ છે જે દુબઈમાં રહે છે. આ બાબતની તપાસ છે એ કેશોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોનારા સાહેબ છે એ કરી રહ્યા છે અને આરોપી નંબર 2નો કબજો પોરબંદરથી અને આરોપી નંબર 3નો કબજો જૂનાગઢથી લઈ અને આગળની પૂછપરછ ચાલુ છે. રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, લાઈવ 24 ન્યૂઝ, જૂનાગઢ.